हाय फ्रेंड्स, वेलकम टू क्विक एंड इजी। फ्रेंड्स, आज पंजाबी सब्जी प्रीमिक्स बनावा जई रह्या छे। एमां एक व्हाइट ग्रेवी प्रीमिक्स बनावीशुं अने रेड ग्रेवी प्रीमिक्स बनावीशुं। व्हाइट ग्रेवी प्रीमिक्स ए माइल्ड आवशे, ज्यारे रेड ग्रेवी प्रीमिक्स ए तीखું થશે। तो पंजाबी सब्जी प्रीमिक्स बनावा जई रह्या छे। एना बादे आटला बधा मसाला छे, पण आ जे प्रीमिक्स आपणे बनावीशुं ए नो ऑनियन नो गार्लिक प्रीमिक्स बनावा जई रह्या छे। परीने आपणे जे खड़ा मसाला छे एने शेकी लईशुं। एलचा, नानी इलायची, तज, मरी, तमालपत्र अने जीरुं आटલું પહેલાં શેકી લઈશું। એ થોડું શેકાઈ જાય ને એટલે છેલ્લે આપણે આ કસૂરી મેથી નાખવાના છે। હવે આને લગભગ 2 થી 3 મિનિટ આપણે શેકી લઈએ। ફ્રેન્ડ્સ, અત્યારે પ્રીમિક્સનું ચલણ એટલે વધારે છે ને કે અત્યારે ઘણા બધા લોકો જોબ કરતા હોય છે, ઘણા બોયઝ કે સ્ટુડન્ટ હોય છે, એ પોતાના ફેમિલીથી દૂર આઉટ સ્ટેટમાં કે ફોરેનમાં પણ રહેતા હોય છે। તો એ લોકો આવું જો પ્રીમિક્સ રેડી રાખે ને તો એ લોકો ધારે તે રેસીપી ગમે ત્યારે બનાવી શકે। એટલે બને તો એવો ટ્રાય કરો કે જ્યારે ફ્રી હોય તો આવું પ્રીમિક્સ રેડી કરીને સ્ટોર કરી રાખો। હવે આપણા મસાલામાંથી એકદમ સરસ સુગંધ આવી રહી છે। હવે ફ્રેન્ડ્સ, હવે આપણા મસાલા શેકાઈ ગયા છે। આપણે ગેસ બંધ કરી દઈએ અને જે મેં આપણે એમ કસૂરી મેથી લીધી છે એ અંદર નાખી દેવાની। આ પેનની ગરમીથી જે શેકાઈ જશે। ફ્રેન્ડ્સ, હવે આપણા મસાલાને આપણે આ ટ્રેમાં કાઢી લઈએ। फ्रेंड्स, હવે આપણું પેન તો આમે ગરમ જ હતું। એમાં આપણે આ કાજુ લઈએ છે, મગજતરીના બીજ છે અને પોપી સીડ્સ એટલે કે ખસખસ છે। બસ હવે આને પણ આપણે 2-3 મિનિટ માટે શેકી લઈએ। જ્યારે તમારા મગજતરીના બી આવી રીતે ફૂલી જાય અને અંદર ફૂટવા માંડે ને તો તમારે સમજવાનું કે તમારા જે આ કાજુ ને મગજતરી શેકાઈ ગયા છે। જો એકદમ તરત જ તૂટી જશે તો તમે આ થઈ જાય એટલે હવે તમારે ગેસ બંધ કરી દેવાનો અને બધું એકદમ હવે ઠંડુ પડશે ને ત્યાં સુધી આપણે આપણા બીજા મસાલા અને બીજી સામગ્રી રેડી કરી દઈએ। ફ્રેન્ડ્સ, આપણા ખડા મસાલા શેકાઈ ગયા, કાજુ ને મગજતરી ખસખસ શેકાઈ ગયું। હવે એ ઠંડુ પડ્યું ત્યાં સુધી આપણે મસાલા પણ રેડી કરી દીધા। આ મસાલા છે એ સિવાય આ મિલ્ક પાવડર છે અને આ કોર્નફ્લોર છે। તો એ બે પણ તમારે આ પ્રીમિક્સમાં નાખવાનું છે। કોર્નફ્લોર નાખે છે ઘણા લોકો ચણાનો લોટ નાખે છે। ટૂંકમાં તમારે એક વસ્તુ યાદ રાખવાની કે પ્રીમિક્સ બનાવવું હોય તો કોઈ પણ થિકનિંગ એજન્ટ તમારે અંદર નાખવાનો, જેનાથી તમારી ગ્રેવી એકદમ સ્મૂથ અને લચીલી બનશે। તો મેં અહીંયા કોર્નફ્લોર લીધો છે। તમારે જે ચણાનો લોટ લેવો હોય, આરા લોટ લેવો હોય તો એ પણ તમે નાખી શકો છો। તો હવે આપણે આ બધા મસાલાને ભેગા કરી અને એને પીસવાના છે, પણ ખડા મસાલા અલગ પીસવાના છે અને કાજુ મગજતરી પણ અલગ પીસવાના। ફ્રેન્ડ, સૌથી પહેલાં આપણે કાજુ મગજતરીનું જે આપણે શેક્યા હતા એને પીસી લઈએ। ફ્રેન્ડ્સ, હવે આ કાજુ મગજતરીને પીસાઈ ગયું છે। હવે ફ્રેન્ડ્સ, હવે આપણે આપણા ખડા મસાલા અંદર પીસી લઈએ। ખડા મસાલા તમે પીસો ને પછી એને ચાળીને તમે આ કાજુમાં મિક્સ કરજો એટલે સહેજ પણ આખું ના રહી જાય। મસાલા પણ પાવડર થઈ ગયો છે। હવે એને આપણે ચાળી લઈએ। ફ્રેન્ડ્સ, આટલું આખું નીકળ્યું ને હવે આ બધું બરાબર મિક્સ કરી અને હવે આપણે હજુ બીજા ઇન્ગ્રેડિયન્ટ્સ અંદર ઉમેરવાના છે। તો આ ગ્રેવી આપણે 2 ટાઈપની રેડી કરવાના છે, એક વ્હાઈટ ગ્રેવી અને એક છે રેડ ગ્રેવી। તો આપણે પહેલાં વ્હાઈટ ગ્રેવી કરીશું, પછી એમાંથી બીજી રેડ ગ્રેવી। તો વ્હાઈટ ગ્રેવી માટે હવે આ મેં કોર્નફ્લોર નાખ્યો છે। આ છે ફ્રેન્ડ્સ કિચન કિંગ મસાલા। તો તમે આ કિચન કિંગ મસાલા ચોક્કસથી નાખજો, એનાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે। અને મીઠું તમારા સ્વાદ પ્રમાણે, ધાણા જીરું અને આ મિલ્ક પાવડર। બસ હવે તમારે આ બધાને બરાબર મિક્સ કરી દેવાનું છે અને એ પણ ના થાય ને તો તમારે શું કરવાનું છે, મિક્સીમાં આખું ફરી એક જ 5 સેકન્ડ માટે ફરી ફેરવી દેવાનું એટલે તમારા મસાલા એકદમ સરસ અંદર મિક્સ થઈ જશે।
ફ્રેન્ડ્સ, મેં મોટા મિક્સરમાં એકવાર 5 સેકન્ડ માટે ફેરવી દીધું અને જો મારો આ વ્હાઈટ મસાલો હવે રેડી થઈ ગયો છે. હવે હું આ જે ડ્રાય મિક્સર છે ને એના 2 પાર્ટ કરી દઈશ, એક વ્હાઈટ ગ્રેવી માટે અને પછી બીજા મસાલા અંદર ઉમેરી અને આપણે રેડ ગ્રેવી બનાવીશું. હવે આ જે મસાલો છે એ જૈન કે સ્વામિનારાયણ વર્ઝન છે, એમાં મેં નો ઓનિયન નો ગાર્લિક છે. પણ જો તમારે ઓનિયન ગાર્લિક બનાવવું હોય તો તમારે આ સ્ટેજ ઉપર અંદર ઓનિયન પાવડર અને ગાર્લિક પાવડર ઉમેરી દેવાનો છે. ચલો, હવે રેડ ગ્રેવી માટે હળદર નાખી છે. હવે આપણે આ રેગ્યુલર આપણું લાલ મરચું છે અને આ કાશ્મીરી મરચું છે. કાશ્મીરી મરચું થોડું વધારે લેજો કારણ કે આપણે ફૂડ કલર નથી નાખતા, નહીં તો આ પ્રીમિક્સમાં ફૂડ કલર પણ નખાતો હોય છે, પણ આપણે ફૂડ કલર અવોઇડ કરીએ છીએ એટલે આપણે થોડું કાશ્મીરી લાલ મરચું વધારે નાખી રહ્યા છે. હવે આને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું એટલે આપણી રેડ ગ્રેવી પણ રેડી થઈ જશે. ફ્રેન્ડ્સ, હવે આપણી આ રેડ ગ્રેવી પણ મિક્સ થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, આપણા બંને પ્રીમિક્સ રેડી થઈ ગયા છે. હવે એમાંથી આપણે એક પનીરની સબ્જી બનાવીશું, તો હવે એની તૈયારી કરીએ. ફ્રેન્ડ્સ, આપણે જે પ્રીમિક્સ બનાવ્યું એમાંથી આજે હું મટર પનીર બનાવવા જઈ રહી છું. તો આ એના ઇન્ગ્રેડિયન્ટ્સ છે. એ સિવાય આપણે જે પ્રીમિક્સ રેડી કર્યું હતું એ મેં દૂધમાં ઓગાળીને મૂક્યું છે અને ક્રીમ લીધું છે અને ઉપર મેં 150 ગ્રામ જેટલો પનીરના ક્યુબ્સ લીધા છે. તો ચલો ફ્રેન્ડ્સ, આપણે સબ્જી બનાવવા માટે સૌથી પહેલાં ગેસ ચાલુ કરીને મેં પેનમાં આ બટર, એમાં હું તેલ નાખીશ. ફ્રેન્ડ્સ, હવે આપણે આ સબ્જીમાં કોઈ પણ બીજા વધારાના મસાલા કે કશું જ કરવાનું નથી. આપણી પાસે પ્રીમિક્સ રેડી છે. હવે આપણે એમાંથી સબ્જી બનાવીશું. ફ્રેન્ડ્સ, આપણું બટર ગરમ થઈ ગયું છે. એમાં એક કળી લસણ છે અને એક નાનો ટુકડો આદુ છે. બસ મસાલામાં, કારણ કે આપણી જે પ્રીમિક્સ હતું એ નો ઓનિયન નો ગાર્લિક છે. હવે આપણે આ ગાર્લિક સાથે બનાવી રહ્યા છે. તો હવે ફ્રેન્ડ્સ, આપણું જિંજર ગાર્લિક સોતે થઈ ગયું છે. હવે એમાં હું આ ઓનિયન નાખીશ અને ઓનિયનને થોડી ચડવા દેવાની છે. ફ્રેન્ડ્સ, આપણે જે શાકભાજી નાખ્યું છે એના ભાગનું આપણે થોડું મીઠું એટલું નાખવું પડશે. હવે આપણી ઓનિયન પણ થઈ ગઈ છે. હવે આ કેપ્સિકમ નાખીશું. એમાં આપણા વટાણા પણ નાખી દઈએ આપણે. હવે આપણે આ દૂધમાં ઓગાળેલી પેસ્ટ આમાં નાખી દઈશું. આમાં આપણે કોર્નફ્લોર નાખ્યો છે ને એટલે જલ્દી ઘાડું થઈ જશે, એટલે થોડુંક તમારે અંદર પાણી ઉમેરવાનું. હવે એને 5 મિનિટ થવા દેજો. એટલે ફ્રેન્ડ્સ, આપણી ગ્રેવીને 2-3 મિનિટ થઈ ગઈ છે. હવે એમાં આપણે 2 વસ્તુ ઉમેરવાની છે. એક કે અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરવાની છે. ખાંડ ઓપ્શનલ છે, જો તમને ના ભાવે તો તમે ના ઉમેરશો. અને બીજું છે ક્રીમ. આ મેં ઘરની જ મલાઈ ફેટીને લીધી છે, એટલે તમારી પાસે બસ. હવે એને થોડું ધીરા તાપે આપણે થવા દઈશું. ફ્રેન્ડ્સ, આપણી સબ્જી હવે 7-8 મિનિટ થઈને હવે રેડી થઈ ગઈ છે. હવે એમાં હું આ પનીર છીણેલું છે મેં અને આખું બંને નાખી દઈ છું. બસ હવે ધીરા તાપે અને બીજી 4-1 મિનિટ થવા દઈશું એટલે આપણી સબ્જી રેડી થઈ જશે. નાખી દઈએ આપણે અને હવે એને સર્વ કરી દઈએ. ફ્રેન્ડ્સ, આપણે પ્રીમિક્સમાંથી શાક બનાવી દીધું છે અને આ 2 પ્રીમિક્સ પણ છે. ફ્રેન્ડ્સ, આજે મેં 2 પ્રીમિક્સ બનાવ્યા. એમાંથી વ્હાઈટ ગ્રેવી મેં આજે પનીર મટરની સબ્જી બનાવી છે. તો તમે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. નેક્સ્ટ ટાઈમ આપણે રેડ ગ્રેવીમાં સબ્જી બનાવીશું. તો હવે એને હું નાન સાથે પણ સર્વ કરું છું. ફ્રેન્ડ્સ, પ્રીમિક્સ બનાવવાનું એક કારણ એ પણ છે કે આપણે ખૂબ જ ઓછા ખર્ચમાં ક્વોલિટી ફૂડ ખાઈ શકીએ અને જે આપણી નજર સામે જ બનેલું હોય. કોઈ
ફ્રેન્ડ્સ, મેં આ સબ્જીને હવે નાન સાથે સર્વ કરી છે અને મેં જે કીધું હતું એમ મેં પંજાબી રોટી પણ બનાવી છે. મારી રોટી એકદમ પોચી જ છે જુઓ, અને મારા નાન પણ એકદમ સોફ્ટ જ છે.